નમસ્કાર દર્શક મિત્રો, આપના લોકપ્રિય કાર્યક્રમ શંખનાદમાં આપનું સ્વાગત છે. હું છું ઈશુદાન ગઢવી. લોકશાહીનું મહાપર્વ મતદારો એટલે કે આપણે કેટલા જાગૃત, આજે આ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે. ગઈકાલે ચૂંટણીઓ જે યોજાય છે કયા મુદ્દાઓ આધારિત હોવી જોઈએ? મિત્રો, આ છે ને એ ખૂબ મોટી લડાઈ છે. જે દિવસે જનતા જાગૃત થઈ જશે ને તો ત્યારે કોઈ જ્ઞાતિનો આગેવાન 25-50 લાખ કે 2 કરોડના કોન્ટ્રાક્ટ લઈને તમને મને મત નહીં અપાવી શકે. કોઈ ધર્મગુરુ, કોઈ જમીનો મોટી કઈ રીતે લઈને કંઈ આપણે ભરવાની, કારણ કે એનું કામ બીજું છે, આ કામ બીજું છે. એટલા માટે થઈને આ બધી પીડા આપણે કરીએ છીએ. મને ખબર છે મિત્રો ક્યાં ગડબડ રહે છે, મને ખબર છે. કારણ કે હું આ ગંદકીમાં ઉતર્યો, મેં જોયું કે સારા લોકો કેમ ડૂબી જાય છે. કૃષ્ણદાસ માણેકની રચના વારંવાર જ છે ને કે મને એ જ નથી સમજાતું કે સાને આવું થાય છે. મને સમજાઈ ગયું સાને આવું થાય છે, અને એટલા માટે આ ચક્કર બધું ચલાવવાનું ચાલુ કર્યું છે. તમે જાગૃત જે દિવસે થઈ જશો અને આમાં તમે ભણેલા હશો, અભણ હશો, મજૂર હશો, શ્રમિક હશો, ખાલી આ સંકળાતની સામે, જીએસટીની સામે ગોઠવાઈને બેસી જજો સાહેબ, એટલા તમને અપ ટુ ડેટ કરી દઈશ કે તમને ખબર પડશે 1 કલાકના કાર્યક્રમમાં કે ક્યાં ગડબડ છે, તમારે શું કરવાનું છે, તમારી તાકાત કેટલી છે. હનુમાનજીને ખબર નહોતી કે એની તાકાત કેટલી છે. હનુમાનજી જ્યારે બધા વિચારતા હતા કે આ સમુદ્ર કેમ અહીંથી છલાંગ મારીને કઈ રીતે પહોંચી શકશે લંકામાં, અને ત્યારે હનુમાનજીને શ્રાપ હતો સાહેબ. અને તે દિવસે હનુમાનજીને કહેવામાં આવ્યું કે હે બજરંગ, ઉભો થા બાપ, તારી પાસે તો અઢળક આ એક વાર સમુદ્ર નહીં, આ યોજનો નહીં, તું અહીંયાથી જઈને આવી શકે એવું 100 વાર કરી શકે ને તોય કોઈની તાકાત નથી કે તને રોકી શકે ને. ત્યારે હનુમાનજીને યાદ આવી પોતાની શક્તિ સાહેબ. વાર્તા એવી છે કે બાળપણમાં ઋષિ મુનિઓ જ્યારે તપસ્યા કરતા હતા ત્યારે હનુમાનજી કૂદકા મારીને એની તપસ્યાને ભંગ કરતા હતા. એમાં અઢળક શક્તિઓ હતી સાહેબ. એવું પણ કહેવાય છે કે ભગવાન સૂર્યને એમણે મોઢામાં નાખી દીધો. અને ત્યારે ઋષિ મુનિએ શ્રાપ આપ્યો હતો કે જ્યાં સુધી તમને એ જરૂરિયાત હશે ત્યારે તમને કોઈ જાગૃત નહીં કરે, તમને તમારી શક્તિને યાદ નહીં કરાવે, ત્યાં સુધી તમારી શક્તિ ભૂલી જવાનું છે. એને ભૂલી ગયા હતા. પછી જ્યારે સમય આવ્યો, ભગવાન રામને જરૂર પડી, અને જ્યારે રામ સેતુ બનાવીને એ આપણે બધાને ખબર છે, ત્યારે હનુમાનજીને એની શક્તિની ખબર પડી ને પછી તો એણે ભગવાન રામને કીધું તો રાઘવેન્દ્ર સરકાર, તમારે હવે ડરવાની જરૂર નથી, હુકમ કરો, રાવણને લંકાશો તો ઉપાડી શકો એટલી તાકાત ધરાવું છું. જ્યારે એને ખબર પડી ત્યારે સંજીવની તમે જુઓ આખો પર્વત ઉપાડીને એક રાતની અંદર અને લક્ષ્મણજીને ઊભા કર્યા. હા, તો આજે હું જે આ તમને કહી રહ્યો છું કે ક્યાં ગડબડ થાય છે, ક્યાં બુચસિયાઓ ઘૂસી જાય છે, ક્યાં રૂપિયાવાળા ચૂંટાઈ જાય છે, એની જોડે ફરો. પણ જ્યારે સમય આવે ત્યારે મતદાન જ્યારે કરવા જાઓ ત્યારે તમારા અંતર આત્માને પૂછીને મતદાન કરવાનું, એટલે આ બધા બુચસિયા કાકા મામા નાના બધા ઘર ભેગા થઈ જાય. અને પછી બીજી વાર કોઈ નેતા કોઈ એવા લીડરોને પકડશે નહીં. યાર, તારાથી તો મત જ નથી નીકળ્યા, તારા ગામમાંથી, તારા સોસાયટીમાંથી મત જ નથી નીકળ્યા. કેમ કે હવે જનતા જાગૃત થઈ ગઈ છે. એ તું કોન્ટ્રાક્ટ લઈ લે 2 કરોડનું અને એમાં 30% પ્રોફિટ હોય એટલે 60 લાખ રૂપિયા તને જલસા મળી જાય, અને એના ભાગમાં તું 1000-2000 તારા જ્ઞાતિ જાતિ કે તમારા વાળાના ગામના મત નખાવી દે, પછી સારા વ્યક્તિઓ નહીં આવે, પછી બુચુસિયા જશે, યથા રાજા તથા પ્રજા. અને એટલા માટે આ લોકશાહીનો મહાપર્વ આવે છે ને મતદારો કેટલા જાગૃત છે એના ઉપર ચર્ચા કરવી છે. ફોનલાઈન પણ ખોલીશું. ચૂંટણીમાં મતદાનની જવાબદારી માત્ર મતદાતાની જવાબદારી, ચૂંટણી પૂરતી મતદાન પૂરતી નથી. ચૂંટણી જાહેર થયાની તારીખથી લઈ ચૂંટણીનું પરિણામ જાહેર થાય ત્યાં સુધીના તમામ તબક્કાઓમાં જાગૃત મતદાતા ભાગ લઈ શકે છે. ભારત જેવા વિશાળ દેશમાં મતદારો જ લોકશાહીની સાચી તાકાત છે. લોકશાહી દેશ તરીકે ભારત ચૂંટણીના પાયા પર બનેલું છે. આપણી સંસદ અને વિધાનસભાઓ લોકોના, લોકો દ્વારા અને લોકો માટે છે. મતદાન અને બંધારણીય અધિકાર છે જે આપણને વિશેષાધિકૃત જોકે આપે છે,
જો કે કેટલાક લોકો તેને ગ્રાન્ટેડ તરીકે લઈ લે છે. ઠીક છે, મતદાન કરવા કોણ જાય, બધા આવા જ છે, બધું આવું જ છે ને તેવું જ છે. ઘણા લોકો એવા હશે કે એને ખબર પડે કે આ ગામમાંથી કે મત નથી મળવાનો રોષ, એટલે એ જ પાર્ટીનો ત્યાં જઈને મતદાનનો બહિષ્કાર કરાવે, પાર્ટીને પોતે જ ગાળો આપે પોતાની પાર્ટી. પછી કે મતદાનનો બહિષ્કાર, એટલે હું મતદાનનો બહિષ્કાર કરે એટલે પહેલાં ફાયદો થઈ જાય. ભારત જેવા દેશમાં આજે મારે તમને જે સમજાવવું છે એ સમજાવવું છે કે મતદાન ચૂંટણી પંચની શું જવાબદારી છે. તમે ક્યાં ફરિયાદ કરી શકો? માની લો કે અત્યારે હોર્ડિંગ્સ લાગેલા હોય, દિવાલો ચિતરેલી હોય, તો ચૂંટણી એસટી બસ કે જ્યાં પણ હોય શાસક પક્ષના ફોટા લાગ્યા હોય તો એ ન લગાડી શકાય, તો એના માટે શું છે? આ બધી વ્યવસ્થાઓને આ એક કલાકની અંદર હું તમને સમજાવી દેવાનો છું. તમારા એક એક મતનું મૂલ્ય છે સાહેબ, કરોડોમાં જાય છે. તમારો મત પરિવર્તન લાવવામાં મહત્વનો ભાગ ભજવી શકે છે. જો તમે વર્તમાન સરકારથી નારાજ છો તો તમે વધુ સારી સરકાર માટે મત આપી શકો છો, અને જો એને જ આપવું હોય તો એને પણ આપી શકો છો. કોઈ પણ ખોટા ઉમેદવારને મત જતો ન રહે તે માટે જરૂરી છે કે મતદારો કોઈ પણ પ્રકારના પ્રલોભન, એટલે કે દારૂની બોટલ, ગાંઠિયા, ભજીયા કે 500 કે 1000માં ન ફસાય. ચૂંટણી જાહેર થાય ત્યારે સત્તાધારી પક્ષો માત્ર જીતના કાવા દાવામાં વ્યસ્ત થઈ જાય છે. ગમે તે ભોગે ચૂંટણી કેવી રીતે જીતવી, કેવી રીતે સત્તાના સિંહાસન ઉપર પહોંચવું, તે તમામ રાજકીય પક્ષોનો એકમાત્ર લક્ષ્યાંક હોય છે. મિત્રો, મત મેળવવાની લાલસામાં રાજકારણીઓ શામ દામ દંડ ભેદની નીતિ અપનાવવામાં ખચકાતા નથી. આ સ્થિતિમાં મતદારો પોતાના અધિકાર વિશે સજાગ રહે તે જરૂરી છે. તમે જોજો, ઘણા લોકો અત્યારે કોઈ પાર્ટીઓમાં કોઈના કોઈ લોભ લાલચમાં જોડાતા હશે કે એની પાછળ એક ઝુંડ છે, પણ તમારે નહીં જવાનું. એ જોડાય તો જે એકલો જાય, કાંઈ વાંધો નહીં. તું ગયો ભાઈ, અમારે ક્યાંક મતદાન કરવું, અમારે જવું પડે, એટલે આ બુચુસિયાઓની બધી દુકાનો બંધ. મતદારોના હિતને ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચે કેટલીક એપ્સ અને પોર્ટલ બનાવ્યા છે, એ પણ લખી લેજો. સી વિઝિલ, VIGIL, મોબાઈલ એપ ચૂંટણીના દિવસોમાં આદર્શ આચારસંહિતાનું ઉલ્લંઘન ન થાય તે સુનિશ્ચિત કરવા માટે ચૂંટણી પંચે સી વિઝિલ એપ લોન્ચ કરી છે. આ એપનો સૌપ્રથમ ઉપયોગ 2019માં કર્ણાટક વિધાનસભા ચૂંટણી દરમિયાન કરવામાં આવ્યો છે, જે બાદ આ એપનો સતત ઉપયોગ થઈ રહ્યો છે. એપની મદદથી તમે ચૂંટણી સંબંધિત કોઈ પણ ફરિયાદ ચૂંટણી પંચને મોકલી શકો છો. મતદારો આચારસંહિતા ભંગની અંગેની ઓનલાઈન ફરિયાદ કરી શકે છે. આ એપ આચારસંહિતા વિશેષક કે ખર્ચ બાબતની ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી સાથેની ફરિયાદ અપલોડ પણ કરવાની સુવિધા છે. આમાં સી વિજિલ એક મોબાઈલ એપ્લિકેશન છે જેને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકાય છે. નિયમ ભંગ કે આચારસંહિતા ભંગની ફરિયાદ કરનારે મોબાઈલના માધ્યમથી જ વિડીયો અને ફોટો અપલોડ કરવાનો હોય છે. આ એપમાં તમારે તમારી અંગત માહિતી દાખલ કરીને ફરિયાદ નોંધાવવાની જરૂર નથી. યુઝર્સે એપમાં નામ ગુપ્ત રહે તે રીતે પણ ફરિયાદ નોંધાવી શકે છે. મતદાતા જે સ્થાન પર ઊભો છે તે સ્થાનના અક્ષાંશ અને રેખાંશની મદદથી લોકેશનની ઓળખ થઈ જાય છે. ફરિયાદ અપલોડ થયાની 100 મિનિટમાં જ ચૂંટણી પંચની ફ્લાઇંગ સ્કોડ દ્વારા સ્થળ પર જઈ તેનો નિકાલ કરવાનો હોય છે. એટલે આ શરૂ કરી દેજો તમે જ્યાં હોય તો. મતદાતાને ફરિયાદ નોંધ થયાનો રેફરન્સ નંબર આપવામાં આવે છે, સાથે તેની ફરિયાદમાં શું એક્શન લેવામાં આવી તે પણ એપ્લિકેશનમાં જોવા મળે છે. ગણતરીની મિનિટમાં એક્શન લઈ શકાય તે માટે મતદારોના હિતમાં મોબાઈલ એપ તૈયાર કરાઈ છે. પછી બીજું છે કે તમારો ઉમેદવાર કેવો છે, નો યોર કેન્ડિડેટ એપ, એ પણ છે. KNOW યોર કેન્ડિડેટ એપ ચૂંટણીમાં ગુનાહિત ઇતિહાસવાળા ઉમેદવારોની સંખ્યા ખૂબ જ વધી ગઈ છે, એ પણ તમે એપમાં જઈને તમારો ઉમેદવારને શોધી શકો છો, જાણી શકો છો. બરાબર છે, એટલે દરેક સીટના એને ઉમેદવારો હોય. અચ્છા, ફોર્મ ભરે ત્યારે કેટલી સંપત્તિ છે એની, પહેલાંની કેટલી સંપત્તિ છે એ પણ એપ્લિકેશન એમાં ECEની વેબસાઇટ ઉપર હોય છે, સોગંદના માહિતી આપેલી હોય છે. બરાબર છે, કે એ KYC એપ પર ઉપલબ્ધ છે આ બધું. બરાબર, એ પણ ગૂગલ પ્લે સ્ટોર પર છે. ડે ટુ ડે ઇલેક્શન એક્સપેન્ડિચર રજિસ્ટર સમગ્ર ચૂંટણી પર નાણાંનું પ્રભુત્વ રહેલું છે. નાણાં તકી રાજકીય પક્ષોના ઉમેદવારો માહોલ બદલાવવા મજબૂર પ્રયાસ કરે છે ભરપૂર. નિયમ મુજબ તમામ ઉમેદવારોને ચૂંટણી પ્રચાર માટે 90 લાખ રૂપિયા સુધીની મર્યાદા છે. સાંસદને, ધારાસભ્યને 40 લાખ. કોઈ પણ ઉમેદવાર 90 લાખથી વધુ રૂપિયા ખર્ચી શકે નહીં, અને ખર્ચતો હોય તો એની પણ ફરિયાદ તમે કરી શકો છો. બીજું કે તમે ચૂંટણી પંચમાં સોગંદનામાં જે વિગતો આપી છે સાચી છે ખોટી છે એ પણ ચેક કરી શકો છો. બરાબર છે, પછી વોટર હેલ્પલાઇન એપ અત્યાર સુધી મતદાર યાદીની વિગતોમાં સુધારો અથવા નવા મતદારો માટે પણ હોય છે. એ તો અત્યારે સમય નીકળી ગયો છે એટલે વધારે એના ઉપર હું ચર્ચા નહીં કરું, પણ હવે આ જે એપ્લિકેશન છે
એ એપ્લિકેશન તમે તાત્કાલિક જોઈ અને કોઈ માની લો કે દારૂની હેરાફેરી થતી હોય, વિડીયો બનાવો, શાંતિથી એપ્લિકેશન ઉપર જઈ સી વિજિલમાં જઈ ફરિયાદ કરી દો કે શું એક્શન લેવાય. કોઈને તમારે કહેવાની જરૂર, મને ખબર છે કંઈક ઘણા ગુંડા તત્વો હોય છે, લોકશાહીને મજાક બનાવી દેવામાં આવી છે. કોઈ એમ કે બે લાખ હોય, પાંચ લાખની લીધ, દસ લાખની લીધ, પણ કરશો શું? સવાલ તો એ છે કોઈ પણ પક્ષ. અને મિત્રો, પક્ષો છે ને એ હંમેશા એમ જ ઈચ્છતા હોય કે હું કઈ રીતે ચૂંટણી જીતી જાઉં, આના સિવાય કાંઈ પડી ન હોય. પેલા ને કે બે ચરણમાં છે, પેલા તમે એમના ચરણ, એ તમારા ચરણમાં આવશે, હાથ જોડતા જોડતા આવશે, અને પછી તમારે એના ચરણમાં જાવ. હા, એટલે આ બધી વાત. અચ્છા, ઘણા લોકો જોડે તમે જોયું ગુંડા તત્વોના સહારો લેશે, એને કહેશે કે તને જેલમાંથી છોડાવી દઈશ, બુટલેગરીનો ધંધો કરતો હોય, ખનીજ ચોરીઓ કરતો હોય, આ બધું એના ઉપર કેમ પગલું ન લેવાતા, પગલાં એટલા માટે ન લેવાતા કે એને ચૂંટણીમાં મદદ કરીએ. તો આ બધી વસ્તુઓ તમને મારે જાગૃત કરવી છે. ફોન લાઈન પણ શરૂઆતથી ખોલીશ, હું ટીમને કહીશ કે નીચે નંબર આપો એટલે દર્શકો જોડાઈ શકે, તમે પણ વાત કરી શકો. તમારો ઉમેદવાર કેટલો ગુનેગાર છે એ પણ તમે જાણી શકો. એમાં સોગંદનામામાં એને બધી આપવી પડે, સંપત્તિની, એના પત્નીની પણ સંપત્તિ આપવી પડે. એટલે માની લો કે તમને એમ લાગે કે આને તો પાંચ બંગલા છે, હારું આને તો એક જ બંગલો બતાવ્યો છે, તો તમે ફરિયાદ કરી શકો કે ભાઈ આમાં કંઈક બુચસી આ કંઈક ભેડ કર્યો છે. અને પછી એનો બંગલાની પણ વિગત જાણી શકો કે ભાઈ આ બંગલો છે એ કોના નામે છે, ગાડીઓ કોના નામે છે. આ બધી વસ્તુઓ તમને મારે જાગૃત કરી નાખવા છે મિત્રો, એક વાર. અને બીજું કે હમણાં બધા લોકો તમારા ઘરે આવશે, ફોન કરશે, કેમ છો, મજામાં, યાદ નથી આવતું, આ બધું કરશે. કારણ કે પહેલું ચરણ છે તમારા ચરણમાં આવવા માટે, પછી પાંચ વર્ષ. એટલે તમને જે પીડા પડી હોય અને પીડા ન થઈ હોય તો જેને આપણે ઈચ્છતા હોઈએ એને જ આપવાનું, જે સરકાર હોય એને. એટલે આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. પહેલાં એક સવાલ લઈ લઉં, પછી ચાર મહાનુભાવો જોડાઈ ચૂક્યા છે. સવાલ છે, કયા મુઘલ સમ્રાટે 13 વર્ષની ઉંમરે રાજગાદી સંભાળી? એ હુમાયુ, બી અકબર, સી ઔરંગઝેબ, ડી શાહજહાં. તમારો જવાબ અમને વોટ્સઅપ કરો 7016131312 નંબર પર. તમારું નામ અને ગામનું નામ ખાસ લખજો. છેલ્લે હું આનો જવાબ બોલીશ, એમાં પાંચ દર્શક મિત્રો સિલેક્ટ કરીશું. હું જરા બોલું ને એટલે પાણીના ઘૂંટડા પીવા પડે, કારણ કે ચીસો પાડી પડે ને ગળો રહી ગયો. ચાર મહાનુભાવો જોડાયા છે. રેખાબેન વ્યાસ છે, મહેશભાઈ પંડ્યા છે, સંતોષસિંહ રાજપૂત છે અને અનિલભાઈ પટેલ પૂર્વ અધિકારી. ચારે ચારનો ખૂબ ખૂબ સ્વાગત છે. શરૂઆત સંતોષસિંહજી આપણાથી કરીશ. ચૂંટણીમાં મતદારોને ખરેખર એવી ખબર જ નથી હોતી કે ઘણી જગ્યાએ અમારો ઉમેદવાર કોણ છે, અમારો ઉમેદવાર પાછો દેખાય છે કે નથી દેખાતો, પાંચ વર્ષે આવે છે કે નથી દેખાતો, જાય છે, રજૂઆતો કરે છે, સાંસદની કામગીરી શું છે બિચારાઓને ખબર નથી, સાંસદ સભ્યએ કેટલી સ્કૂલો તમારામાં બનાવી, તો કેટલા આરોગ્ય કેન્દ્રો બનાવ્યા, કેટલા રસ્તા બનાવ્યા, એની પાસે 25 કરોડની ગ્રાન્ટ હોય તેણે ક્યાં વાપરી, આ બધી કોઈને ખબર નથી હોતી, બરાબર છે. અને સાંસદને એવું હોય કે ભાઈ આ મોટી જ્ઞાતિ છે, આ જ્ઞાતિ માટે ભાઈ 25 લાખ રૂપિયો એ ડાયરો કરે, ડાયરામાં 25 લાખ રૂપિયો જઈ આવે અને એના પોતાના ગ્રાન્ટમાંથી મંદિરમાં કે પેલામાં લખાવી આવે, એટલે 25 લાખમાં એ જ્ઞાતિનો સોદો કરી નાખે, એવું પણ થતું હશે. તો આ બધામાં શું ખરેખર મતદારો જાગૃતતા કેળવવાની છે, શું શું વ્યવસ્થા છે, કહો. બિલકુલ, લોકસભાનું પર્વ અત્યારે એટલે કે ચૂંટણી એ ખૂબ જ નજીક છે, ત્યારે આ જે વિષય જે લીધો છે આજે GSTVએ ખૂબ જ ખરેખર પ્રશંસનીય છે. કારણ કે આ એવો વિષય છે કે નથી ઇલેક્શન કમિશનને આ વિષયના ઉપર ચર્ચા કરવામાં કાં તો મતદાતાઓને જાગૃત કરવામાં રસ, કે નથી કોઈ પોલિટિકલ પાર્ટીને. કારણ કે આ તમામ જે બંને પક્ષોના જેના પર ખભા પર સૌથી મોટી જવાબદારી છે ઇલેક્શનની, તેમને માત્ર ને માત્ર ઇલેક્શન કઈ રીતે જલ્દીમાં જલ્દી પતે તેનું હોય છે. હવે મતદાતાઓને ખરેખર એવું જ ઇલેક્શન કમિશન દ્વારા એક જ પ્રકારની તમે જોશો તો એડવર્ટાઇઝ કરવામાં આવે છે કે તમારો મત ખૂબ જ પવિત્ર છે, તેનો ઉપયોગ કરો અને મતદાન કરવા અવશ્ય જાઓ, બરાબર. જે સ્વીપ દ્વારા એટલે કે ઇલેક્શન કમિશન દ્વારા છેલ્લા 13 વર્ષથી જે મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે 25 જાન્યુઆરી, તેના સ્લોગન પણ જો અમે જોશો તે સ્લોગનો પણ માત્ર ને માત્ર મતદાન કરવા જાઓ તે પૂરતા જ હોય છે. જેમ કે એક સ્લોગન હતું, નથિંગ લાઇક વોટિંગ, આઈ વોટ ફોર શ્યોર. આ 2019 લોકસભા વખતનું આ સ્લોગન હતું. હાલમાં એક નવું ગીત બનાવવામાં આવ્યું છે ઇલેક્શન કમિશન દ્વારા,
કે આવો હમ મતદાન કરે ભારત કે લીએ, ભારતની તમામ ભાષાના લોકો દ્વારા આ એક 5 મિનિટ અને 23 સેકન્ડનું આ ગીત તૈયાર કરવામાં આવ્યું છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા, પરંતુ તેમાં પણ માત્ર ને માત્ર મતદાન કરવા જાઓ તેટલો જ એક જે એને કહેવાય કે સમાચાર છે, બીજો કોઈ પણ આની અંદર મતદાતાઓની જાગૃતિ વિશે કંઈ જ નથી. તો જ્યારથી ચૂંટણી ડિક્લેર થાય છે ત્યારથી તમામે તમામ મતદાતા એ ચૂંટણીની તમામ તબક્કાઓ તમામ પ્રક્રિયાઓમાં ભાગ લઈ શકે છે, અને ક્યાં સુધી, તો જ્યાં સુધી ઇલેક્શન ઇલેક્શનનું જે પરિણામ છે તે ડિક્લેર ન થાય ત્યાં સુધી. તો સૌથી પહેલાં તો MCC એટલે કે મોડલ કોડ ઓફ કન્ડક્ટ, કે MCC ડિક્લેર થાય છે જેવી ચૂંટણીની જાહેરાત થાય, આપણે ત્યાં હમણાં શનિવારે જેવી ચૂંટણીની તારીખો ડિક્લેર થઈ તો MCC લાગુ પડ્યું, અને જેને કહેવાય મોડલ કોડ ઓફ કન્ડક્ટ, એટલે કે કોઈ પણ પક્ષ કે કોઈ પણ વ્યક્તિ એ પ્રચાર પ્રસાર કરે તો તેણે પરમિશન લેવી પડે. વ્યક્તિ પ્રચાર પ્રસાર ક્યારે કરી શકે, જ્યારે તે પોતાનું નોમિનેશન ફાઇલ કરે ત્યાર પછી એ પ્રચાર પ્રસાર કરી શકે, કારણ કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની અંદર જે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટ છે તેની અંદર પોતાને જે રજિસ્ટર જે બનાવવામાં આવે છે, રજિસ્ટર મેન્ટેન ત્યારથી જ છે કે જ્યારથી તે પોતાનું નોમિનેશન ફાઇલ કરે છે. તો આ તમામ વિષયોની અંદર મતદાતા કઈ રીતે એક્ટિવ થઈ શકે, તો મતદાતાના જે મોબાઇલની અંદર એક એપ્લિકેશન સી વિઝિલ કરીને એપ્લિકેશન, આ એપ્લિકેશન જો મતદાતા ડાઉનલોડ કરી લે છે તો આ તમામ પ્રકારની ફરિયાદો, જેમ કે બેનર હોય, પોસ્ટર હોય, નાની મોટી કોઈ રેલી નીકળી હોય, કોઈ સભા થઈ હોય, કોઈ જગ્યાએ એવી પણ હોય કે જ્યાં કોઈક વસ્તુ વહેંચવામાં આવતી હોય, તે પછી કપડાં રૂપે પણ હોય કે દારૂ પણ હોઈ શકે, રોકડ પૈસા પણ હોઈ શકે કે અન્ય એવી કોઈ પણ વસ્તુ હોય કે જે ખરેખર આ તમામ વસ્તુઓ વહેંચી ના શકે, આ તમામ વસ્તુઓ પણ જો મતદાતાએ પોતાની ફરિયાદ દાખલ કરવી છે તો એ સી વિઝિલ એપ્લિકેશન દ્વારા એમાં વિડીયો અને ફોટો અપલોડ કરવાની વ્યવસ્થા છે. એ જેવો પોતે વિડીયો કે ફોટો અપલોડ કરશે તો 100 મિનિટની અંદર જ તે સ્થળની અંદર ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની SST ટીમ, આ તમામ જિલ્લા મથકોએ SST ટીમ હોય છે, અને તે લોકેશન ઉપર પહોંચે અને આ ફરિયાદનું નિરાકરણ લાવે છે, ફરિયાદનો નંબર આપવામાં આવે છે, અને એ ફરિયાદના પર શું એક્શન લેવામાં આવી તે પણ એક રજિસ્ટર નિભાવવામાં આવે છે, અને તમામે તમામ મતદાતાના મોબાઈલમાં પણ આ તમામ માહિતીઓ આવી જાય છે. આ થઈ ચૂંટણીના સમય દરમિયાન અને જ્યારે ચૂંટણી ચાલુ હોય તે સમયની વાતો. આના પછી આવે છે નો યોર કેન્ડિડેટ. તો આપણે 2019નું લોકસભા ઇલેક્શન જોઈએ તો એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સે જે પોતે અલગ અલગ ઉમેદવારોનું જે આકલન કર્યું હતું કે કેટલા વ્યક્તિઓ ગુનાહિત ઇતિહાસવાળા જે અત્યારે નેતા બની ગયા, તો તેની અંદર 43% લોકો એવા હતા કે જે ગુનાહિત ઇતિહાસવાળા હતા. ભારતીય જનતા પાર્ટીના 116, કોંગ્રેસના 29, JDUના 10, DMKના 9 હતા. તો લોકોને જે મતદાતા છે તેમને ખ્યાલ જ નથી કે મારો જે ઉમેદવાર છે તે ગુનાહિત ઇતિહાસવાળો છે કે સ્વચ્છ પ્રતિભાવાળો છે. તો સૌથી પહેલાં તો સ્વચ્છ પ્રતિભાવાળા ઉમેદવારને શોધવા માટે તેમણે પોતાના મોબાઈલની અંદર આ એક એપ્લિકેશન છે નો યોર કેન્ડિડેટ, આ નો યોર કેન્ડિડેટ એ પણ સુપ્રીમ કોર્ટના આહવાનથી આ જાહેર કરવામાં આવી હતી, કારણ કે સુપ્રીમ કોર્ટે તો એવું જ કીધું હતું તમામ પક્ષોને કે ગુનાહિત ઇતિહાસવાળા કોઈને પણ તમે મેન્ડેટ જ ના આપો, પરંતુ તમામ પક્ષો એક થઈ ગયા કે ના, તેના પર હજુ સુધી કોઈ પણ ગુનો સાબિત નથી થતો એટલે અમે તેને મેન્ડેટ આપીશું. બિલકુલ, એટલે સુપ્રીમ કોર્ટના માન્ય રિપોર્ટના આધારે આ નો યોર કેન્ડિડેટ એપ્લિકેશન છે. ત્રીજું છે કે પૈસાના કારણે અત્યારે સમગ્ર આપણે ઇલેક્શન જોઈએ તો કે એ પૈસા, જો ઉમેદવાર જો પૈસા ખર્ચો કરે તો એની એક એવી છાપ બને છે કે ના ભાઈ, જીતે છે કોણ, તો ફલાણો ઉમેદવાર, કારણ કે ઘણા બધા પૈસા, રેલી, સભા, સરઘસ એ આખા વિસ્તારની અંદર આખા માહોલ જે છે માહોલને બદલી નાખે છે પૈસાના કારણે. પરંતુ એ તમામ જે ઉમેદવાર છે એને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની અંદર જે લિમિટ છે પૈસા વાપરવાની, એ ઉમેદવારની એક લિમિટ છે 90 લાખ રૂપિયા. 90 લાખ રૂપિયાથી તે વધારે નથી વાપરી શકતો. અત્યારે પણ આપણે જોઈએ છીએ કે જે સુપ્રીમ કોર્ટના ઓર્ડરથી જે ઇલેક્ટોરલ બોન્ડનો જે જાહેર થયો છે જે ચુકાદો, અને આ ચુકાદામાં પણ જે પાર્ટીઓને જે લખલૂટ પૈસા મળ્યા છે, આ તમામે તમામ પૈસા જે છે એ ઇલેક્શનના સમયમાં વપરાય છે. પરંતુ જો તમામ મતદાતા એવું નક્કી કરે કે આપણે જે પૈસા વધારે વાપરે છે અને ગુનાહિત ઇતિહાસવાળો છે વ્યક્તિ તેને આપણે નથી લાવો, તે પોતાના મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી જ આ તમામે તમામ જે કંઈ બી લૂંટ ચાલતી હોય કે જે પણ ખોટો પ્રચાર પ્રસાર થતો હોય તે બધાને પડકારી શકે છે. ઉમેદવારને જ્યારે એક ખર્ચનું મેન્ડેટ આપવામાં આવે છે, ખર્ચનું એક પત્રક આપવામાં આવે છે જેને ડે ટુ ડે ઇલેક્શન એક્સપેન્ડિચર રજિસ્ટર કહેવામાં આવે છે, આ ઉમેદવાર
જ્યારે આ સમગ્ર ચૂંટણીનો પ્રચારનો સમય હોય છે, જ્યારે એ ફોર્મ ભરી દે છે અને ફોર્મ ભર્યા પછીની જ્યારે ચૂંટણીનો પ્રચારના જે 15 દિવસ હોય છે તે સમયના દરમિયાન તેણે 3 વખત આ રજિસ્ટરને લઈને એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર સમક્ષ જવાનું થતું હોય છે. એનો જે સમગ્ર કાર્યક્રમ હોય છે તે આરઓ પોતે આની જાહેરાત કરતો હોય છે અને સામાન્ય તમામ મતદાતાને એ પોતે આહવાન પણ કરે છે કે આ જે ચૂંટણી ખર્ચના તપાસવાની પ્રક્રિયા છે તેમાં તમે ભાગીદાર થઈ શકો છો. તો એ સમયે પણ સામાન્ય મતદાતા ત્યાં હાજર રહીને કોઈ ઉમેદવાર દ્વારા આવા ખર્ચ છુપાવવામાં આવતા હોય તો તેને પડકારી શકે છે અને આ રીતે તેની જો લિમિટ કરતા જો ઉપરનો ખર્ચ થાય તો તે જીતેલો ઉમેદવાર પણ હારેલો ઘોષિત થાય છે. પણ કહેવાનો મતલબ એ છે કે મતદાર તરીકે તમે અંજાઈ જવાથી અથવા તો રૂપિયા, ઘણા લોકો એમ કે અરે બહુ રૂપિયા વાળો છે આ માણસ, બહુ રૂપિયા વાળો છે, કદાચ જીતી જાય. તમે જીતવા દો છો એટલે જીતે, બાકી રૂપિયા વાળાની શું તાકાત છે? આ બહુ ગુંડો છે, એટલે ગુંડો છે એટલે જીતાડી દેવાનું. અને તમને આશ્ચર્ય થશે, આ જ સંસદો આખા દેશ માટે કાયદા ઘડે પાછા. હા, પછી તમે ગુનેગારો છે એ તમે ચૂંટશો, અથવા તો તમે પૈસાવાળા બહુ ચૂંટશો, તો પેલો સામાન્ય માણસ જે નાગરિક હશે એનું શું? મતદાનનો એક દિવસ કોઈ દિવસ રૂપિયો લેતા નહીં. જ્ઞાતિની વાડીમાંય નહીં લેવાનો, જ્ઞાતિમાં વાસણે નહીં લેવાના, મંદિરમાંય નહીં લેવાનો. બહુ ધ્યાન રાખજો. ઘણા લોકો એમ કે મંદિરની દિવાલ બનાવવાની છે, 300 મોટ છે, 3 લાખ રૂપિયા આપી દઉં. માતાજી કે ભગવાન તમને મને માફ નહીં કરે, કારણ કે એના કારણે એ રૂપિયાવાળો અંદર વયો જશે અને પછી એ 3 લાખના 3 કરોડ વસૂલ કરશે અને તમારા મારા હશે. એક રાજેન્દ્રભાઈ વડોદરાથી દર્શક મિત્ર. જી રાજેન્દ્રભાઈ. હાજી. હા, હું કહું છું કે જે આ ધારાસભ્યોને પગાર મળે છે, હા, ને પેન્શન મળે છે, બરાબર, હા, એ 5 વર્ષ નોકરી કરે છે, આખી જિંદગી મળે છે, સાંસદોને મળે છે, ધારાસભ્યોને તો અહીંયા હવે બંધ કરી દીધું છે. બંધ કરી દીધું? અહીંયા બંધ કરી દીધું. હમણાં બંધ કર્યું. ગુજરાતના ધારાસભ્યને નથી મળતું. કર્મચારીઓને બધાને કોન્ટ્રાક્ટ કરી દીધા છે અને હવે તો 27 દિવસ નોકરી કરી નાખશે. બરાબર છે, એ બરાબર છે. કર્મચારી પેલા લોકો 5 વર્ષ 30-30 આખી જિંદગી બગાડે છે. બરાબર છે, એ વાત સાચી છે રાજેન્દ્રભાઈ. ખૂબ ખૂબ આભાર રાજેન્દ્રભાઈની પણ પીડા છે કે આખી જિંદગી પણ એ નોકરી પણ લેવી એક બહુ અગત્યની વાત હોય છે. અનિલભાઈ, ખરેખર દેશોમાં, વિદેશોમાં તમે જુઓ ને તો જે દેશનો પ્રામાણિક રાજા હોય અથવા તો પ્રધાનમંત્રી હોય તો મજબૂતાઈથી દેશને આગળ લઈ ગયો. અહીંયા ખેડૂતો દુઃખી ન હોય, કર્મચારીઓ દુઃખી ન હોય, ગરીબો દુઃખી ન હોય, વંચિતો દુઃખી ન હોય, શોષિતો દુઃખી ન હોય, ન્યાય જલ્દી મળતો હોય, આ બધી વસ્તુઓ થતી હોય. જ્યાં કોઈ ક્યાંય પણ બુચુસીઓ ઘૂસી જાય તો બુચ મારે. શું કહેશો? આપ જુઓ છો કે દુનિયાના દેશોમાં ક્યાંય પણ ચૂંટણી થાય છે તો એ મતદાન બેલેટ પેપરથી થાય છે. તમે વિચારો કે આ કેટલા વિકસિત દેશો છે દુનિયાના, આપણા ભારત તો હજુ ક્યાંય પાછળ છે, છતાં જે દુનિયાના દેશોમાં ટેકનોલોજી ખૂબ જ આગળ પડતી છે એ લોકો પણ આજે બેલેટ પેપરથી જ્યારે મતદાન કરતા હોય તો ભારતે તો ખાસ વિચારવું જોઈએ. અને ભારત એવું કહેવાય છે કે લોકશાહી દેશ છે, કે લોકશાહી દેશમાં તો આ મતદાનની જે પ્રથા છે એ બેલેટ પેપરથી જ થવી જોઈએ. પરંતુ બેલેટ પેપરના ફાયદા અને નુકસાન બંને વસ્તુ છે. જેમ આપણે ચૂંટણી જ્યારે કરીએ બેલેટ પેપરથી કરાવવામાં આવે તો એ મસલ્સ કે પૈસાના પાવર્સથી એ પણ આખી બદલી શકાતી હોય છે, એટલે એના માઇનસ પોઈન્ટ બી એટલા જ છે. પરંતુ લોકોએ હવે સમજવાની જરૂર છે કે જે ઉમેદવારો છે, તમે જોજો બીજા દેશમાં પ્રમાણિકતા પર આખી ચૂંટણી લડાતી હોય છે, ત્યાંનો ઉમેદવાર હોય તો એ પ્રમાણિકમાં પ્રમાણિક ઉમેદવાર હોય એવું દેશના લોકો વિચારતા હોય છે. જ્યારે ભારતમાં તમે જોશો ત્યારે ઉમેદવારોના જે પેરામીટર્સ છે
એ આપણે હમણાં રાજપૂતભાઈ બતાવ્યું કે આપણા ઉમેદવારોને આપણે ઓળખવા જોઈએ, આપણે ઓળખવા તો જોઈએ, પણ હું તો એવું કહું છું કે ચૂંટણી જ્યારે થતી હોય તે ઉમેદવાર જ એવા પસંદ થવા જોઈએ, ઉમેદવારા માટેની જે લાયકાતો છે એમાં જ આ પેરામીટર્સ મૂકવા જોઈએ કે આટલા પેરામીટર્સ જ્યારે હોય, આટલા ગુનાહિત પ્રવૃત્તિઓમાં જોડાયેલા હોય, એવા ગુનાહિત પ્રવૃત્તિ જોડાયેલા લોકોને ઉમેદવારી કરવા માટે કે ઉમેદવાર તરીકે તેને લાયક ઠરવાના જોઈએ. આવી જે લાયકાતો છે એ ઉમેદવાર માટે ખરેખર નક્કી જ કરવી જોઈએ. બીજું, ચૂંટણી કમિશનર કે ચૂંટણી જે આચારસંહિતા લગાવવામાં આવે ત્યાર પછી મતદારો જે છે એ મતદારોની જાગૃતિ માટે જે ચૂંટણી જે કમિશનર છે કે ચૂંટણીનું જે તંત્ર છે એણે સાચી વસ્તુ લોકો વચ્ચે મૂકવી જોઈએ. એ લોકો વચ્ચે મૂકવામાં નથી આવતી, અને એટલું જણાવવામાં આવે છે કે ભાઈ તમારો મત ખૂબ જ મહત્ત્વનો છે, તમારે મત આપવો જોઈએ. પણ મત મહત્ત્વનો છે, કેવા ઉમેદવારોને આપી શકાય, કેવા ઉમેદવારો માટે તમારે આ મત આપવો જોઈએ, આ વસ્તુનું જ્ઞાન લોકોમાં વચ્ચે મૂકવું જોઈએ. બરાબર છે. અને હું તો એટલે સુધી કહું છું કે જો તમે આખી જે નિયમો બદલવાની વાત કરો છો, સરકારો આખી બદલાઈ જાય છે, તો જ્યારે મેજોરિટી સરકાર જ્યારે બનતી હોય તો તે વખતે આવા નિયમો બી બનાવવા જોઈએ. તમે આખો નિયમ બદલો કે આ ઉમેદવાર આટલી લાયકાત, તમે પટાવાળાની નોકરી કરાવવાની હોય તો તમે 10 ધોરણ ઓછામાં ઓછું પાસ જ્યારે માંગતા હો, અને એક ધારાસભ્ય તમે 4 ચોપડી ભણેલો હોય કે 7 ચોપડી ભણેલો ધારાસભ્ય તમે જો ચૂંટવાનો હોય, એની આખા સરકારનો વહીવટ કરવાનો હોય, એની આગળ એના આઈપીએસ આઈએએસ જે ઓફિસરો છે એને એના કામમાં એનું તમે સ્ટાન્ડર્ડ તો વિચારો. જ્યારે મેજોરિટી વાળી સરકાર આવતી હોય ત્યારે એને કરવાની જરૂર છે, આ નિયમોમાં બદલાવ લાવવાની જરૂર છે. ઉમેદવારોની લાયકાત ચોક્કસ નક્કી કરવી જોઈએ. બિલકુલ. એનો એનો સરપંચ હોય તો સરપંચ આટલા ધોરણ ભણેલો હોવો જોઈએ, ધારાસભ્ય હોય તો આટલા ધોરણ, નગરપતિ હોય તો આ તો કાઉન્સિલર તમે 5 ચોપડી ભણેલો કાઉન્સિલર આવે અને એને શું સમજાતું બી નથી, એને પેલો પૈસા આપી દે ભાઈ આટલા આ કામ કરવાનું છે, થઈ જશે. બિલકુલ. આ સ્ટાન્ડર્ડ હોય. અનિલભાઈ પૂર્વ આઈએએસ અધિકારી રહી ચૂક્યા છે અને મિત્રો એક બ્રેકનો સમય થયો છે, પણ સવાલ એ છે, એમણે જે મોટો પ્રશ્ન કર્યો ઈવીએમ, તો જે લોકોએ જર્મની જેવી તો દેશોએ તો ઈવીએમને ગેરબંધારણી કીધું છે કે આ આખે આખો ગમે ત્યાંથી ગમે ત્યાં થઈ શકે એમ છે, અને અત્યારે દિલ્હીમાં ઈવીએમ હટાવો, ઈવીએમ બેન ને બેલેટ પેપર પર મતદાન કરવા માટે છેલ્લા 6-12 મહિનાથી આંદોલન થાય છે કન્ટિન્યુ, પણ ચૂંટણી પંચને એવું છે કે ના ના ભાઈ આ ધંધો આ બરોબર છે એમ. પણ ઠીક છે, એ તો કારણ કે હવે અત્યારે ચૂંટણી ડિક્લેર થઈ ગઈ છે અને ઈવીએમ ઉપર આપણે થવાનું છે, આપણે ચૂંટણી પંચ ઉપર વિશ્વાસ રાખીએ છીએ કે બહુ સારી રીતે કરશે. નાનકડા વિરામ બાદ મળીએ છીએ, ક્યાં જતા નહીં. મિત્રો, સૌથી વધુ ડેવલપમેન્ટમાં સિંગાપુર, દેશ નાનો છે પણ એનો વિડીયો એના પ્રધાનમંત્રીનો ખૂબ વાયરલ થયો છે, ઇંગ્લિશમાં છે. કોશિશ એવી કરીશું કે આપણે એને પ્લે કરીને તમને હું ગુજરાતીમાં સમજાવું. પણ સિંગાપુરના એ વડાપ્રધાન લી સેન લુંગની એ જે ઇન્ટરવ્યુ એટલે નાનકડી વિડીયો છે એમાં કીધું છે ને, કારણ કે સિંગાપુર ખૂબ ઝડપથી વિકાસ થયો છે, સૌથી નાનો દેશ અને સૌથી ઝડપી વિકાસ એમ. સૌ પ્રથમ આપણે પ્રામાણિક રહેવું પડશે, આપણે સમજદાર બનવું પડશે, રાજકારણને પ્રામાણિક કરવું પડશે. જો તમે ગુનાહિત છો, જો તમે સમજદાર નથી, તો રાજકારણથી બહાર રહો. સમજો, જો તમે ગુનાહિત વાળા છો અને સમજદાર નથી, સિસ્ટમ સમજતા જ નથી. મિત્રો, કેટલા સાંસદો છે ને કેમ પ્રશ્નો પૂછવું, શું કરવું નહીં, આરામ ખરેખર ખબર હોય તો. આ તો ના કહેવાય, તમે છૂટો છો, તમને સલામ છે, મજા આવે એમાં છૂટો હો તમે, હું તો એમ કહું છું. કેટલાક મંત્રીઓને સાહેબ, 8-5 મંત્રીઓને શું ખબર બિચારાઓને હોય કે કઈ રીતે આઈએએસ આઈપીએસ આપણે રમાડી જાય. આ તો આઈએએસ અધિકારી અનિલભાઈ છે તો એ એ તો ભાઈ ગોળ ગોળ ચડાવી દે. પ્રશ્ન બી આપે, જવાબ બી આપે, આમ બોલવાનું સાહેબ, આમ બોલવાનું સાહેબ, પાછા આ જ્ઞાતિ નો આગેવાન છે, મોટો છે એટલે વાંધો નહીં એમ, 5 સમૂહ લગ્ન કરાવી નાખે. પછી એ લખે છે, આપણને પ્રામાણિક રાજકારણીઓ જોઈએ છે, આપણને એવા મતદારો પણ જોઈશે જેઓ પ્રામાણિક લોકો અને અપ્રામાણિક લોકોનો ભેદ સમજી શકશે. જો એ ત્યારે જ પ્રામાણિક લોકો ચૂંટાશે કે જ્યારે પ્રામાણિક લોકો મતદારો સમજી શકશે કે આ પ્રામાણિક છે કે આ અપ્રામાણિક છે, આ બુચુષ્યો છે કે આ બુચુષ્યો નથી. આ બહુ મોટી વાત છે, એક નાનકડી બાઈટ સાંભળી લઈએ. એમની The politics have to be honest. The people have to be clean and honest also.
If you are not honest, if you are not clean, if you have a black mark, whether people know it or not, please stay out of politics. And so we need honest politicians, and we also need voters who can tell the difference between people who are honest and people who are not. અને તમે વિચાર કરો કે આપણે પાર્ટી પક્ષ ફલાણું જોઈ અને એની આભા મંડળમાં અને એણે શું કર્યું છે એકવાર ચેક તો કરો. પાંચ વર્ષમાં એણે શું કર્યું, તમારી તમારી જે મુશ્કેલીઓ છે હલ થઈ કે નથી થઈ, ન થઈ હોય તો શું કામ નથી થઈ. પછી કારા ચોર ઉપર આપણે એ નક્કી કરીએ, પણ એકવાર તમને પીડા આપનારથી તો આપણે ચેતવું જોઈએ. આવું આવું એમનું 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 મત છે. એક જયરામભાઈ મોરબીથી જોડાય છે. જી જયરામભાઈ. હાજી હાજી, નમસ્કાર. નમસ્કાર, કેમ છો? બસ આપણે તો મજા છે, માતાજીની ખૂબ કૃપા છે. જય માતાજી. જય માતા. જય માતાજી. મારું કહેવાનું એમ છે, હા, કે ચૂંટણી આખા દેશમાં સાત પેજ ઉપર છે. હા, સાત છે. હવે સાત પેજ દરમિયાન એક તમામ જાગૃત નાગરિકોએ ચૂંટણી પંચમાં પોતાના જિલ્લામાં એક એવી અરજી કરવી જોઈએ કે કોઈ પણ દેશમાં ગમે ત્યાં મતદાન થતું હોય. તમે જરા ઝડપી બોલો, હજી બે મહાનુભાવો તો બેઠા છે બોલવા માટે. હાજી. ગમે ત્યાં દેશમાં મતદાન થતું હોય ત્યારે જાગૃત નાગરિકોએ ચૂંટણી પંચને અરજી કરવી જોઈએ કે તે દિવસે તમામ ચૂંટણીનું જે રાજકીય પક્ષ દ્વારા છે ને એ પ્રસારણ ન થવું જોઈએ. ઓકે, ખૂબ ખૂબ આભાર જયરામભાઈ, એમનો મત સાચો છે. પણ મારું એક કેવું છે કે જાગૃત પહેલા મતદાન કરવા માટે થાવ, 90% મતદાન તો થવું જોઈએ. તમે દેશ આઝાદ થયો સાહેબ, તમને મત મેળવ આપવાનો અધિકાર મળ્યો અને તમે ઘરે સૂતા જાઓ, આરામ આવી જોઈ. બીજું કે તમે મતદાન ના કરતા હો તો તમને અધિકાર નથી કોઈ વ્યક્તિને, ધારાસભ્યને, સાંસદને, મંત્રીને, પ્રધાનમંત્રીને ગાળો દેવાનો, અધિકાર જ નથી. યાર, તમે મતદાન તો કર્યું નથી, જે દિવસે તમને મોકો મળ્યો ત્યારે તમે ઘરે સૂતા હતા, મામાને ઘરે હતા, લગ્નમાં હતા, આવું નહીં ચાલે. એટલે રેખાબેન શું કહેશો, મતદારો કેટલી જાગૃતિ કેળવે છે અને શું હોવું જોઈએ? સૌથી પહેલા ઈશુદાનભાઈ, ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં મને ઇન્વાઇટ કરવા માટે. મતદારોની જાગૃતિ માટે વાત કરીએ તો સૌથી પહેલાં તો જો સક્ષમ લોકશાહી માટે મતદારોની જાગૃતિ ખૂબ જ ખૂબ જ જરૂરી છે. મતદાન દેવા માટે જાય એ જરૂરી છે. એવી રીતે જેવી રીતે સંતોષસિંહ સાહેબે જે વાત કરી કે મતદાતાને એ ખ્યાલ હોવો જોઈએ કે એમણે પરિવર્તન લાવવા માટે કેવા પ્રકારના કેન્ડિડેટને એમણે મત આપવો જોઈએ. અને જ્યાં સુધી આ જાગૃતિ નહીં આવે, જ્યાં સુધી આ સમજ મતદાતાને નહીં આવે, ત્યાં સુધી આપણે જે લોકશાહીની જે મોટી પરિકલ્પના કરી રહ્યા છે એ ત્યાં સુધી પહોંચવા માટે ઘણો ઘણો સમય લાગશે. આજે આઝાદીના આટલા વર્ષો પછી પણ આપણો મતદાર કેવો છે આપણે થોડું વિચારીએ તો ઘણી વખત એ એક, જેને આપણે કહીએ ને કે એક વિમ્સમાં, એક ક્રાઉડની અંદર, ટોળાની અંદર મત આપે છે. આપણી જે લોકશાહીની વ્યવસ્થા છે એ પ્રેસિડેન્ટ સિસ્ટમ નથી, આપણે ત્યાં ફેડરલ સિસ્ટમ છે. બરાબર, કન્ટ્રીમાં, આપણા દેશમાં અનેક દરેક રાજ્યની પરિસ્થિતિ વિશેષ છે. તો તમારા રાજ્યમાં અથવા તો તમારા જે મતદાન ક્ષેત્ર છે એમાં જે કેન્ડિડેટ ઊભો છે એ કેન્ડિડેટ છે એ તમારા જે એરિયા છે એની સેવા કરવા માટે સક્ષમ છે કે નહીં એ મતદારે જાણવું જ પડશે, મતદાતાએ. અને જે રીતે વાત કરી કે આટલી બધી આપણી પાસે અત્યારે એપ્સ છે, તો તમે એ જાણો કે તમારો જે કેન્ડિડેટ છે, જે ઉમેદવાર છે, એનો કોઈ ગુનાહિત ઇતિહાસ તો નથી. તમે એટલા માટે તો વોટ નથી આપતા કેમ કે એ કોઈ પર્ટિક્યુલર જાતિનો છે. પટેલ છે તો હું પટેલને આપીશ, કે બ્રાહ્મણ છે તો હું બ્રાહ્મણને આપીશ. જો મતદાતા એજ્યુકેટેડ નહીં હોય, શિક્ષિત નહીં હોય, તો આવનારો જે સમય છે એ લોકશાહી આપણી, આપણે કહી શકીએ કે બહુ જ જોખમમાં છે એવું કહી શકાય. અને સાહેબે ખૂબ જ સરસ વાત કરી કે
આપણે આપણા 5 વર્ષ માટે આપણે એવા સક્ષમ લોકોને આપણે ચૂંટવાના છે કે જે લોકો એક સારામાં સારો વહીવટ આપી અને દેશને એક અલગ જેને કહે એક દિશા આપી શકે. પરંતુ જો એ એજ્યુકેટેડ જ નહીં હોય, એની પાસે વિઝન નહીં હોય કે આ પોલિસીની ઇમ્પેક્ટ આગળ શું હશે. આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે ઘણી બધી પોલિસી ભૂતકાળમાં એવી થઈ ગઈ કે જેની ઇમ્પેક્ટ ઘણી ખોટી હતી ને આજે પણ લોકો એ ભોગવી રહ્યા છે. તો એ બીકોઝ ઓફ વિઝનલેસ વી કેન સે કેન્ડિડેટ્સ. તો લોકો માત્ર એકમાત્ર ખાલી જોઈ લે કે ચલો કંઈ વાંધો નહીં, આ પાર્ટી છે અથવા તો આ જાતિનો છે અથવા તો આ ધર્મનો છે એટલે મત આપી દો, એવું ના કરવું જોઈએ. એમણે એ મતદાતાએ જાગૃત થવાની ખૂબ જ જરૂર છે અને ઉમેદવારની પણ બિલકુલ પસંદગી સારી રીતે કરવાની જરૂર છે. મિત્રો, મેં આ તો મારાથી ન કહેવાય પણ મેં એટલા માટે કહ્યું, કહું છું તમને ખાલી ખ્યાલ રહે, મેં તો વિધાનસભા ચૂંટણી લડ્યો છું. દરેક વિધાનસભાઓમાં ઘણી જગ્યાએ એવું થયું છે કે મજૂર વર્ગ હોય, શ્રમિક હોય અથવા તો ખૂબ ગરીબ હોય, એનો પોકેટનો ડેટા હોય, 4-5 હજાર મત રૂપિયાથી લેવા માટેના પ્લાનિંગ થતા હોય કે આ 5 હજાર મત છે એ આ ફલાણા 25 વ્યક્તિઓને આપણે આપીશું એટલે એ 1000 રૂપિયા મત એને 500-1000 રૂપિયા આપે, કે મજૂર છે તો એને કહે કે ભાઈ મજૂરી આપવાની, એને લઈ આવવા લઈ જવાનો ખર્ચો આપવાનો, ઉપરથી 500 રૂપિયા આપવાના, એ રીતે કરીને પણ પ્લાનિંગ થાય છે. ત્યારે આમાં તમે ના પડતા, ભલે શ્રમિક મજૂર તમે એટલા માટે જ શ્રમિક રહ્યા છો ખૂબ કપરી સ્થિતિમાં, કારણ કે તમે 500 રૂપિયામાં મતનું વેચાણ કર્યું. જે દિવસે તમે 1 રૂપિયો પણ નહીં આપો ને તે દિવસે તમે પૂરતો શ્રમિકનો જે રોજ મળે છે એ તમે લઈ શકો. મેહુલભાઈ અમદાવાદથી જોડાય છે એક દર્શક મિત્ર. જી મેહુલભાઈ, સાહેબ આપણો પ્રશ્ન એ છે કે મતદાર તરીકે ચૂંટણી પંચ એવું કહે છે કે તમારો ગોપનીય છે બરાબર, ઉમેદવાર બી તેમને ફોર્મ ભરીને રજૂઆત કોઈ પક્ષથી ચૂંટણી લડે છે અને અહીંયા આપણે મતદાર તરીકે હું મારો મત આપું છું, મત આપ્યા પછી આપણો મત ગોપનીય હોવો જોઈએ એવું જણાવે છે. જયારે ઉમેદવાર જીતી જાય, જે ઉમેદવારને મેં મત આપ્યો છે, ઉમેદવાર જીત્યા પછી પોતાનો પક્ષ પલટો કરી નાખે, બિલકુલ મેહુલભાઈ. પણ જો આ છે ને, આ કેવું છે કે માની લો કે આપણે લગ્નમાં જમવા ગયા, પણ બધી જગ્યાએ લગ્નમાં જમવા ગયા એમાં આપણે આપણે વોમિટ ન થઈ, પણ એક જગ્યાએ થઈ, તો એમાં ખરેખર કાયદો એ બનવો જોઈએ કે એ 10 વર્ષ સુધી ચૂંટણી લડી ન શકે. એટલે માન લો કે એકવાર 5-10 કરોડ લઈને બેસી ગયો તો બીજી વાર તો નડે નહીં, આ તો ફરી પાછો આવે મૂર્તિઓ, હું આવ્યો, અલા તું ભૂંડો લાગે હવે આવ્યો ને. અને ચૂંટેલો વ્યક્તિ તમે હું તો હજી કહું છું પાર્ટી પક્ષ બદલો કાંઈ વાંધો નહીં ચાલો, કારણ કે મને ખબર છે કે ઘણા લોકો વાવાઝોડા આવે ને ત્યારે વાવાઝોડાની સામે ઊભું રહેવાની તાકાત ન હોય. હા, એ બધા બિચારા બાપડા હોય કે જ્ઞાતિના ચક્કરમાં એ પોતે નેતા બની ગયા હોય, એને કઈ સંઘર્ષ કરવાની તાકાત ન હોય, પણ તમે ચૂંટાયેલા વ્યક્તિ જાય ને ત્યારે મતદારોનો દ્રોહ થાય છે અને એમાં કાયદો બનવો જોઈએ, અથવા તો મતદારોએ સમજવું જોઈએ કે ભાઈ ગમે તે આવે, તમે તો ગમે તે બાપ હોય, આપણે આપણે ઘર ઉપર કોઈએ જ્યારે નજર બગાડી હોય ને ત્યારે આપણે કોઈ સમજાવવા આવે છે સમજીએ છીએ કે ભાઈ ના હવે નીકળી જાઓ, ભાઈ એવો જોઈ લઈશ, હવે ના હવે આમાંથી નીકળી જાઓ, મારી આબરૂ છે એ મારી છે, આબરૂ ઉપર હાથ નાખ્યો છે. એ એ એ કોઈ પણ ધર્મગુરુ જ્ઞાતિનો આગેવાન કે જાતિનો આગેવાન કે પાર્ટીનો આગેવાન હોય ને તો ગાડી મૂકી જ ડેલાથી નીકળી જાય એ જોઈ લઈશ ભાઈ. તો આવી તાકાત રાખો મતદારો પણ. મહેશભાઈ તમારો વારો આવ્યો જી, ભલે 1/2 કલાકે આવ્યો પણ આવ્યો ખરો. એમ તમને શું લાગે છે મતદારો એટલે થોડી ગડવાશ થાય તો મજા આવે ને, એમ દર્શકોને મજા આવે, તમને એમ લાગે છે કે આપણા દેશમાં મતદારો એટલા જાગૃત છે અથવા તો નથી, એનો લાભ આ બુચસિયાઓ લઈ જાય છે, મતદારોને એ પણ ખબર નથી કે એક સાંસદને 25 કરોડની ગ્રાન્ટ મળે છે, મતદારોને એ પણ ખબર નથી કે સાંસદો ઉદ્યોગોથી માંડીને જે પણ આવે એમાં સાંસદોનો લેટર ને સાઇન ને આ બધું જોતું હોય છે, ઘણા સાંસદો કંપનીઓના પીઠું બનીને પણ રહી જાય છે છતાં ચૂંટાય છે, કારણ કંપની એને ફંડ આપે. તો તમને શું લાગે છે? ઈશ્વરભાઈ આપનો અને GSTVનો આભાર કે મતદારોને જાગૃત કરવાનો એક સારો નમ્ર પ્રયાસ છે અને એમને ખરેખર આ શું હોય એમનો રોલ, એમની ભૂમિકા એના વિશે વાત કરી.
ખરેખર તો આ રોલ ચૂંટણી પંચનો હોય છે, પણ સંતોષીએ વાત કરી તેમ ચૂંટણી પંચ માત્ર સ્લોગન આપીને છૂટી જાય છે. અને એક એવું સ્લોગન આપ્યું અત્યારે કે ભારતને વોટ આપો, જે શાસક પક્ષ પણ એવું જ બોલી રહ્યો છે. એટલે એવું લાગે કે જાણે ચૂંટણી પંચ એ પક્ષ માટે પ્રચાર કરતું એવું સ્પષ્ટ દેખાય, પણ એમાં નથી જતા. પણ મતદારો મતદાર થાય, જે રેખાબેને વાત કરી તે એ બહુ અગત્યનું છે. હું ભારતનો નાગરિક છું, હું હિન્દુ મુસ્લિમ કોળી કડવા લેવવા કંઈ નથી, હું ભારતનો નાગરિક છું અને મને શું જોઈએ છે આ દેશ માટે, મારા પોતાના હક્કો માટે ને બીજા માટે, અને એના માટે કયો ઉમેદવાર અથવા કઈ પાર્ટી કામ કરશે એના માટે વાત થવી જોઈએ. એટલે આપણે ઈશ્વરદાનભાઈ શરૂઆતમાં કહ્યું કે તમારા અંતરાત્માના અવાજને પૂછીને વોટ આપજો. મને માફ કરજો, કેટલાક મીડિયાઓ એટલો અપપ્રચાર કરે છે કે મને મારા અંતરાત્માનો અવાજ રૂંધી નાખે છે, અને મને એવી રીતે ભ્રમિત કરી નાખવામાં આવે છે કે મારો અંતરાત્માનો અવાજ પણ એ જે મીડિયાએ અવાજ આપ્યો છે એ જ કરે. અને એટલા માટે તમને અભિનંદન આપું છું કે ખરેખર તટસ્થ મતદાર બને. અને તમે જે શ્રમિકોની વાત કરી, એ શ્રમિકોને તો ખબર નથી એટલે તાત્કાલિક એને 2000 રૂપિયા મળે છે એટલે તાત્કાલિક એનું દેવું ભરાઈ જાય, એનું વ્યાજમાંથી છૂટે, પણ એને એ નથી ખબર કે આ 2000 રૂપિયા લેવાથી મને વર્ષે 2 લાખ રૂપિયાનું નુકસાન થવાનું છે, એ ખબર નથી. એટલે એ જાગૃતિની બહુ જરૂર છે. પણ સુધરભાઈ, આપણા માધ્યમથી મારે 2-3 મુદ્દા ઉઠાવવા છે. એક તો ઈવીએમની વાત કરી, એટલે હું મતદાર છું, પણ મને આજે પણ શંકા છે કે મારો મત ક્યાં જાય છે. મને હાથમાં જ્યારે બેલેટ આવતું હતું ત્યારે હું સિક્કો મારીને ચોક્કસ પેટીમાં નાખતો હતો, તો મને વિશ્વાસ પડતો હતો કે મારો વોટ મેં જેને આપ્યો છે તેને જ જશે. નંબર 1, મતની ગોપનીયતા. પહેલાં જ્યારે બેલેટથી થતું ત્યારે ઢગલો થાય ને એની ગણતરી થતી હતી. હવે એ ઈવીએમ મશીનમાં ચોક્કસ મતો જ પડે અને ચોક્કસ જ હોય એટલે ખબર પડે કે આ વોર્ડના આટલા લોકોએ મતદાન નથી કર્યું, એટલે મારી પર જોખમ પણ વધી જાય છે. એટલે તમારી વાત સાચી છે કે ગોપનીયતા છતી થઈ જાય છે, છતી થઈ જાય છે, ખબર પડી જાય છે કે આ બુથમાંથી મત નથી મળ્યા. બિલકુલ, એ પણ બી કહે છે મને. ત્રીજો મુદ્દો મને એવું લાગે છે કે ચૂંટણી પણ જાહેરાત કરે છે કે તમારું ફાઇનલ લિસ્ટ જોઈ લો. આપે પણ જાહેરાત કરી, ફાઇનલ લિસ્ટ જોઈ લીધું. મને રાજકીય પાર્ટી પણ પરચી આપી જાય છે મારા મતદારનો નંબર ને બધું, અને ચૂંટણી પંચના માણસો પણ મને પરચી આપી જાય છે, એટલે મારું લિસ્ટ ફાઇનલ છે. પણ હું જ્યારે મતદાન મથકે જઉં છું ત્યારે મતદાર યાદીમાં લાલ લીટી પડી ગઈ હોય છે. હવે આ પ્રક્રિયા એટલી જટિલ છે કે ચૂંટણી ચાલુ થઈ ગયા પછી રોકી શકાતી નથી. તો આ ડિલીટિંગના અસંખ્ય બનાવો છેલ્લા 10 વર્ષમાં બન્યા છે, તો એના માટેનું ચોક્કસ હજુ તારણ હજુ ચૂંટણી પંચ નથી આવ્યું અને વિપક્ષો ક્યાં ઉણા ઉતરે છે કે આ ડિલીટિંગ થાય છે તેના માટે શું કરવું જોઈએ. એટલે એક બહુ મુદ્દો છે. બીજો મુદ્દો એવો છે કે મારી પોતાની વાત કરું, મહેશ પંડ્યાની જગ્યાએ મહેશ પાંડે લખાયેલું મેં જાતે ભરેલું, તો એ કેમ બદલાઈ ગયું ખબર ના પડી. મેં 3 વખત અરજી આપી સુધારા યાદીમાં, પછી નંબર તો લાગ્યો મારો અને મહેશ પંડ્યા લખાઈ ગયું છે, પણ મારા કાર્ડમાં જે આઈડેન્ટિટી કાર્ડ છે ફોટા સાથે એમાં મહેશ પાંડે જ છે, પણ પેલી સ્લીપ પંડ્યા છે. એટલે હવે વધારે કન્ફ્યુઝન થયું કે તમે એ જ મહેશ પંડ્યા છો કે પાંડે છો. આ જે ભૂલ છે એ એવી ભૂલો અસંખ્ય છે, અને એવું નથી કે ચૂંટણી પણ જાણતું નથી, પણ બાય ઇન્ટેન્શન આ નથી સુધારવામાં આવતું. એટલે એક બહુ અગત્યનો મુદ્દો એ પણ બની જાય છે. ચોથો મારે મુદ્દો જે વાત કરવી છે સુદાનભાઈ, કે જે બહુ ગંભીર છે, આપણે એપની પણ વાત કરી. હવે માનો કે હું મતદાન મથકે ગયો, મેં બટન દબાવ્યું અને એક્સ ચિહ્નનો મને ફોટો દેખાયો, મેં બીજા ચિહ્નને દબાવ્યું, તો મારે નામ નથી દેવું અત્યારે, એટલે મેં ચૂંટણી પંચને ત્યાં જે અધિકારી છે એને ફરિયાદ કરી કે ભાઈ મેં તો આ એક્સ બટન દબાવ્યું હતું, મને ફોટો વાયનો દેખાયો છે. એટલે તરત જ એ મશીન ચેક થાય, પણ જો હું ખોટો સાબિત થઉં તો મને જેલની સજા થાય. હવે મારો મુદ્દો જ આ છે કે ઈવીએમ મશીનમાં ગોટાળો થાય છે, એ પછીનો વોટ પેલા નામે નીકળે છે, એ તો મારી ફરિયાદ છે. અને એટલે મતદારો પોતે આગળ નથી આવતા ફરિયાદ કરવામાં, આ બહુ જ મોટો મુદ્દો છે. વાત આવી કે જેમ સરસ વાત થઈ કે આજે મતદાર ચૂંટાય છે અને પછી ફૂટી જાય છે અને બીજી પાર્ટીમાં જાય, એને જ મુરત્યો તમારા શબ્દોમાં કહીએ તો એ આવી જાય છે પાછો આગળ. તો મતદારે સમજવું પડે કે મારા વોટના લીધે એણે કરોડો રૂપિયાનો વહીવટ કરીને પાછો આવ્યો છે, તો એટલીસ્ટ મારે વોટ નહીં આપવો જોઈએ. મારા મતનો એને દ્રોહ કર્યો છે, મને પૂછ્યા સિવાય દ્રોહ કર્યો છે. એટલે મતદારે જવું જોઈએ,
ચોક્કસ જવું જોઈએ, જવું ને એને વિરોધમાં વોટ આપવો જોઈએ કે મારા મને પૂછ્યા સિવાય જે પાર્ટી બદલી બિલકુલ અને પાછો મારી સમક્ષ હાજર થવો છે બિલકુલ. મતદારોએ આ મુદ્દો પણ ઉઠાવવો જોઈએ બિલકુલ. ઈશાનભાઈ બિલકુલ. એક દર્શક મિત્ર જોડાયા છે, સંજીવભાઈ. જી સંજીવભાઈ નમસ્કાર. નમસ્કાર જી, કેમ છો? આનંદ મંગલ. હવે ઈશુદાનભાઈ આપની પેનલ અત્યારે હું લાઈવ જોઈ જ રહ્યો છું જી, અને એમાં મને એક રસપ્રદ વાત કહેવાની ઈચ્છા થાય છે. બિલકુલ. કે આપણા જયારે ઉમેદવારની વાત કરીએ છે, પણ આપણા રાજકીય પક્ષના ઉચ્ચ કક્ષાના નેતાઓ જ એમ કે છે કે તમે મને વોટ જોઈને આપજો, ઉમેદવારને જોવાની તો ક્યાંય જરૂર નથી, કારણ કે હું જ તમારો આદર્શ છું. બરાબર. અને બીજું એક મુદ્દો હતો કે એક રાજકીય પક્ષની કાર્યાલય હાલમાં ખુલ્યું છે લોકસભાની આ ઇલેક્શનમાં, એ ખુલ્યું છે એની બરાબર બાજુમાં મોટો દારૂનો ધંધો ચાલે છે. હા, તો બે વસ્તુ છે. ખૂબ ખૂબ આભાર સંજીવભાઈ, બહુ જ અદ્ભુત વાત એમણે કરી અત્યારે. એક તો કોઈ વ્યક્તિ હોય એના નામ ઉપર મત ના પડવું જોઈએ. તમારે તમારો વ્યક્તિ, ભાઈ મારે ઉમેદવારનું કામ છે, તમને ક્યાં હું મળવા આવવાનો છું? મારા રાષ્ટ્રીય નેતૃત્વ ઈશુદાનભાઈ એમ કે કહે મને જોઈને આપજો, મતલબ ભાઈ ઈશુદાનભાઈ ક્યાં બધે જવાના છે? ભાઈ મને મારો ઉમેદવાર મસ્ત છે, સારો છે, તો હું આપીશ. એક તો વાત. બીજું કે આ દારૂનો અડ્ડાવાળો છે, તો હમણાં જ મેં કીધું કે સી વિજિલ એપ્લિકેશન છે, તમે ત્યાં જાઓ, ફોટો પાડો, વિડીયો અપલોડ કરી દો અને ફરિયાદ કરી દો સી વિજિલ એપ્લિકેશન ઉપર. ક્યાંય પણ તમને દારૂના અડ્ડા દેખાય, ક્યાંય પણ આચારસંહિતાનો ભંગ થતો હોય, ક્યાંય પણ રૂપિયા વેચાતા હોય, તો એનો ફોટો તમારે ગુપ્ત રહેશે અને ચૂંટણી પંચમાં સીધી ફરિયાદ પણ થઈ જશે. એટલે આ એક વાત છે. હવે આમ તો તમારી પાસે સવા સવા મિનિટ છે, કારણ કે પહેલો ટર્ન તમને આપી દીધો આપણે, બરાબર, અને થોડોક હું લઈ લીધો. હું તો કોઈ પ્રશ્નમાં નથી વધારે કરતો. તો સંતોષસિંહજી જી, સિવિલ સોસાયટીના ઘણા મેમ્બરો દ્વારા છેલ્લા 2011થી લઈને અત્યાર સુધી ઘણા બધા પ્રયત્નો કરવામાં આવ્યા, જેના પરિણામ સ્વરૂપ અત્યારે આપણે આ સી વિઝિલ એપ્લિકેશન કાં તો પછી ડે ટુ ડે ઇલેક્શન એક્સપેન્ડિચર રજિસ્ટરની અંદર તમારું પ્રતિનિધિત્વ, આ તમામ જે મુદ્દાઓ છે આ ઘણા બધા સંઘર્ષો પછી આવ્યા છે. અને એ હવે ઇલેક્શન કમિશને પણ 3-3 વખત કીધેલું છે કે પોલિટિકલ પાર્ટી અને ઉમેદવાર આ બંને જણાએ 3 વખત ચૂંટણીના પ્રચારના સમય દરમિયાન, એટલે કે ફોર્મ ભર્યા બાદ અને મતદાનની પહેલા, એમણે 3-3 વખત પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં પોતાના ગુનાહિત ઇતિહાસો પણ છાપવાના છે. એટલે હવે આ તમામ જે જવાબદારી છે એ મતદાતાઓના ઉપર છે. એટલે મતદાતાઓએ સમજીને વિચારીને પોતાના મતનો ઉપયોગ કરે, અને જે લોકો પોતે પૈસાના ભોગે જીતી જઈશું એવી જે પોતે એક એ હામ લઈને આવે છે એ લોકોને નષ્ટ કરે. જી અનિલભાઈ, આપણે મતદારોને જાગૃત કરવાની વાત કરીએ છીએ, પણ ખરેખર તો જે તે સરકાર હોય, માની લો કે મેજોરિટીથી સરકાર આવી છે, સફળ મુખ્યમંત્રી પ્રધાનમંત્રી બન્યા, તો એમણે જોયું એ વિકાસ કયા કારણે થયો. દુનિયાના દેશોમાં બી, હમણાં સિંગાપુરની આપણે વાત કરી, એને પ્રાઇમ મિનિસ્ટરે સ્પષ્ટ કહ્યું કે ઉમેદવાર પ્રમાણિક હોવો જોઈએ. જો ઉમેદવાર જ પ્રમાણિક હોય તો મતદારોને વિચારવાનો કોઈ પ્રશ્ન જ રહેતો નથી. અહીંયા તો શું છે કે ઉમેદવાર જ પ્રમાણિક નથી. એટલે ભારતમાં વિકાસનો જે અવરોધ થઈ રહ્યો છે એનું મુખ્ય કારણ જ આ છે કે ઉમેદવાર નિષ્ઠાવાન નથી, પ્રમાણિક નથી, જાણકાર નથી, ભણેલો નથી. અમે વિધાનસભામાં જતા હતા, હું અધિકારી તરીકે, અમારી પાસે મંત્રીશ્રીને અમારે જ્યારે પ્રશ્નોના જવાબ આપવાના થતા હોય તો મને ખબર છે કે ધારાસભ્યશ્રીએ જેટલા પ્રશ્નો પૂછેલા એ મોટેભાગના પ્રશ્નો અમે અધિકારી તરીકે જ લખીને આપતા હતા, અને એનો જવાબ પણ છેલ્લે અમારા અધિકારી તરીકે જ આપવાનો થતો હતો. જ્યારે મંત્રીશ્રીને કાઉન્ટર ક્વેશ્ચન પૂછવાનો થતો હતો ત્યારે એ કાઉન્ટર પ્રશ્નનો જવાબ આપી શકતા નતા. કેમ નતા આપી શકતા? કારણ કે એમને ખબર જ નથી કે આ પ્રશ્નમાં બહુ હેતુ શું છે. એટલે બીજી વસ્તુ કે તમે કહ્યું કે એક લોકસભાના સાંસદને 25 કરોડની ગ્રાન્ટ મળે છે એના વિસ્તારમાં ઉપયોગ કરવા માટે. આ લોકોને તમે એ સાંસદ સભ્યને પોતાને ખબર જ નથી કે કયા ગામમાં શું જરૂરિયાત છે, એ તો કયા ગામમાં કેટલા વધારે વોટ મળવાના છે ત્યાં એ પ્રમાણે ફાળવે છે, લોકોની જરૂરિયાત પ્રમાણે ફાળવતો નથી. એટલે આ સંજોગોમાં હું તો એમ કહું છું કે જ્યારે
જે ચૂંટણી પંચ છે કે સરકાર છે, જ્યારે એ સત્તામાં હોય એને એક જ વસ્તુ વિચારવાનું જોઈએ કે ઉમેદવારોની લાયકાત યોગ્યતા એની ખાસ નક્કી કરવી જોઈએ. સૌથી નિષ્ઠાવાન પ્રમાણિક જેટલા જો ઉમેદવારો મળશે તો એ માનું છું કે વિકાસ, દેશનો વિકાસ ઝડપી થશે, સારો થશે, લોકોના અન્યાયને થશે. સ્વયંભૂ થવું પડશે. માનો એક દાખલો આપું, મારી વાત નથી પણ એક દાખલો આપું. એક સામાન્ય ઉમેદવાર હતા સારા, બરાબર છે, લડવાની ઈચ્છા હતી લોકસભાની, બરોબર, લડી શકત, પણ વાત આવતી હતી 25-25 કરોડ ના ખર્ચાની, 20 કરોડ 25 કરોડ એક વિધાનસભા સીટ ઉપર, 90 લાખ નો તો ખર્ચો બતાવે છે. પણ ઉમેદવાર અથવા તો હું તો એમ કહું છું સરકાર પોતે સોગંદ ખાઈને, એમ કે આપણી પાસે પોલીસમાં આપણે જઈએ ને, માન લો કે હેલ્મેટ નથી, દંડ ફટકારે, ભાઈ કાનૂન તોડ્યો, મંત્રીઓ, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી અંજલી, પાણીની અંજલી લઈને કહી દે કે એને જિંદગીમાં કાનૂન નથી તોડ્યો, ક્યાં મામું રમાડો છો ને, એને ક્યારે દંડ થયું મને સમજાવો. આજે એફિડેવિટ કરે છે કેટલા સાચા પડે, અને તમે 90 લાખનો જ ખર્ચો કરો છો, કેને મામું રમાડો છો. પણ સવાલ એ છે કે પેલું એક કહેવત છે ને કે સમર્થ કો નહીં, હા એટલા માટે તો કહું છું કે મજા કરે મજા એટલે પ્રજાએ જાગૃત થવાની છે કે રાજેશભાઈ વડોદરાથી જોડાયા છે. જી રાજેશભાઈ. હાજી, મારો સવાલ એ છે કે ઘણી વખત બધા એમ કે મતદાન નો વિરોધ કરે છે કે અમારા કામો નથી થયા, અમારું આ નથી થયું, તે નથી થયું, એમ કરી લોકો આખા આખા ગામ મતદાન નો વિરોધ કરે છે અને આખું ગામ મતદાન કરવા જતું નથી, બહિષ્કાર કરે છે. મત આપવો એ તો આપણો અધિકાર છે, બરોબર છે, એનો તમારો જે બી વિરોધ હોય એને લઈને તમે મત આપો એ વ્યાજબી નથી. એટલે મારો સવાલ એ છે સામે કે ભાઈ જે તમે મતદાન કરવા ન જાઓ તો એમને તો ફાવતું જડે, તમને જો ખરેખર વિરોધ હોય તો તમે એના એના વિરુદ્ધમાં મતદાન કરો અને સામે સાબિત કરો કે અમે તને ખરેખર આ વખતે આ મત નહીં આપી અને અમે સામેના પક્ષનો મત આપી. બહુ મોટી વાત કરી રાજેશભાઈ, બિલકુલ, ખૂબ ખૂબ આભાર રાજેશભાઈ. જે કીધું હું ફરીથી કહું છું મિત્રો કે તમને ક્યાંય તકલીફ પડી હોય, ભાવ ન મળ્યા હોય, તમને મુશ્કેલી પડી હોય, લાંચ આપવી પડી હોય, સરકારી કચેરીમાં દાખલામાં પ્રોબ્લેમ થયો હોય, સાંસદો ધારાસભ્યોએ કામ ન કર્યું હોય, તો મત આપવા જજો પણ એની વિરુદ્ધમાં ઠોકવાનો ગમે તે હોય. જી રેખાબેન, સંક્ષિપ્તમાં. રાજેશભાઈની વાત સાથે હું એક વાત કહીશ કે જ્યારે મતદારને એવું લાગે કે આ ગમે બંનેમાંથી એક પણ પાર્ટી છે એના ઉમેદવારો સારા નથી, તો એના એવા સંજોગોમાં મતદાર નોટામાં મત આપી શકે. અને આપણને સૌને ખબર છે કે જો નોટામાં બહુ જ મોટી સંખ્યામાં જો મત પડશે અને કોઈ પણ પક્ષને જો બહુમતી ના મળે તો એ જે તે ઉમેદવાર ત્યાં ઊભા રહ્યા હોય એમને કાયમની એમની ઉમેદવાર તરીકે ઊભા ના રહી શકે, આ પ્રકારની કાયદાની જોગવાઈ પણ છે. તો નોટાનો પણ ઉપયોગ બહુ જ સમજદારીથી કરી શકાય અને કરપ્ટ લોકોને સત્તામાંથી કાઢવા માટે આનો યુઝ કરવો જોઈએ. બિલકુલ. અને બીજું સાહેબ મારે કહેવાનું છે કે ભ્રષ્ટાચાર, ચૂંટણીમાં ભ્રષ્ટાચાર આજે જે ચાલી રહ્યો છે, જો આ ચાલશે તો આપણી લોકશાહીને ખોખલી કરી નાખશે. આપણી સામે દાખલો છે કે લાલબહાદુર શાસ્ત્રી આપણા વડાપ્રધાન, ભૂતપૂર્વ વડાપ્રધાન હતા, એ કેટલા કયા કેવા પરિવારમાંથી આવતા હતા. તો લોકોએ સમજવું પડશે, સારા માણસોને એમણે ચૂંટવા પડશે. બિલકુલ, લોકોની જવાબદારી. બહુ સાચી વાત કરી. અને એક યથા રાજા તથા પ્રજા, નહીં યથા પ્રજા તથા રાજા, લોકશાહી છે. હા, હું એ જ કહું છું. પણ આપણે જે વિડીયો બતાડ્યો એના અનુસંધાનમાં પણ આમાં આમાં તકલીફ એ પડે છે કે એ વિડીયો છે ને સિંગાપુરનો છે, એને વિકાસ કરી લીધો છે, બરાબર છે, પણ આપણે ઉતારવું પડશે. એટલે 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 આ હું એક દાખલો તમને બીજો કહી દઉં. આમ તો મારે મારી વાત ન કરે પણ મારી ચૂંટણીમાં મેં જોયું કે જેના માટે મેં રજૂઆતો કરેલી હતી એ જ ગામમાં કોઈ બીજો પક્ષ છે એ રૂપિયા આપે. એટલે એમ કે કિશોરદાનભાઈ વાત સાચી, પણ તમારે, મેં કીધું ભાઈ હું આ ધંધામાં પડતો નથી, હું તમારો બધું છોડીને હું ચૂંટણી રાજનીતિમાં આવ્યો છું, ઓકે, મેળવવા માટે નથી આવ્યો, અને તમે નહીં ચૂંટો તો મને ગમશે, પણ હું કોઈ તમને રૂપિયા આપીને તમને આપી દઉં અને હું ચૂંટાઈને હું પછી બૂચ મારું, મારે ખરાબ ગરમ નથી કરવું. તો બધા આવા નથી હોતા પણ એવા લોકો પાસે હારી પણ જાય છે ને, અને મજા, ઘણા લોકોએ મજા આવી લીધી, બહુ ઉપાડો લીધો હતો, મજા, પણ એ સારું, હારી જવું સારું, ખરાબમાં નહીં પડવું. એક મુકેશભાઈ છે દર્શક મિત્ર. મુકેશભાઈ જી, રાજકોટથી. હા,
યશુધનભાઈ, પેલા બેલેટ પેપર થી મતદાન થતું ત્યારે આજે મતગણતરી બીજે દિવસે રિઝલ્ટ આવી જતું. અત્યારે ટેકનોલોજી આગળ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર આગળ વધ્યું તો 5-5 તબક્કામાં મતદાન થાય, 1.5 મહિના પછી રિઝલ્ટ આવે. તો આમાં આની અંદર કાલકલ મીડિયામાં થવાની શક્યતા વધુ છે. અત્યારે શું કરે આ વસ્તુ નથી થઈ શકતી. એટલે એ બેલેટ ઉપર થવું જોઈએ તમે એમ કહો છો ને? હા હા, બરોબર છે તમારી વાત. બેલેટ ઉપર થી મતદાન થતું ત્યારે એક દિવસ ની અંદર થઈ જતું, તબક્કામાં અધિકારીઓ થોડું ડિપ્લોય કરવાનું હોય છે. પણ ખૂબ ખૂબ આભાર, તમારી વાત પણ સાચી છે. જી મહેશભાઈ, એક તો અપીલ કરવી છે મતદારોને કે બધા મતદારો મત આપવા જાઓ, પણ કોમવાદને ના આપો, જાતિને ના આપો. તમને સસ્તું પેટ્રોલ જોઈએ છે, ડીઝલ જોઈએ છે, ગેસ સિલિન્ડર જોઈએ છે, સસ્તું અનાજ જોઈએ છે, સારા રોડ રસ્તા અને લો એન્ડ ઓર્ડર જોઈએ છે, એની ઉપર મતદાન આપજો. એટલે કોઈ જાતિ ધર્મ ઉપર ના આપતા પણ અવશ્ય મતદાન કરજો, આટલી અપીલ. બિલકુલ. એટલે મેં મિત્રો દાખલો એટલા માટે આપ્યો કે મેં તમને, કારણ કે રિયાલિટી હતી એટલે આપ્યો. મને કોઈ એ શોખ નથી થતો કે તમે આખી વસ્તુ કહું, પણ સવાલ એ છે કે જે અનુભવ થયો છે એની વાત આપણે કરીને એક સાચા સમાજનું નિર્માણ કરવું હોય, મતલબ તમે ગામમાં કોઈક સારા વ્યક્તિને લાવશો કે જે પ્રામાણિક હોય, વિઝનવાળો હોય, તો સરપંચ તરીકે તમે કરશો. તમે કોઈક મારા ગામનો જોઈએ, મારી જ્ઞાતિનો, બરાબર છે, પછી એ જ્ઞાતિનો બાજુની જમીન વેચી મારશે, ગૌચરની જમીન વેચી મારશે, ખનીજ કાઢી લેશે, તોય તમે એને આપતા રહેશો, તો એમાં એ સરપંચનો વાંક નથી, તમારો વાંક છે કે તમે બુચ્ચિશ્યાન ચૂંટ્યો છે. એટલે આ બધી વસ્તુઓ છે, સમયનો અભાવ છે. એટલે ચારે ચાર મહાનુભાવ રેખાબેન, મહેશભાઈ, સંતોષસિંહજી અને અનિલભાઈનો ખૂબ ખૂબ આભાર. સવાલનો જવાબ લઈ લઈએ. કયા મુઘલ સમ્રાટે 13 વર્ષની ઉંમરે રાજગાદી સંભાળી? સાચો જવાબ છે અકબર. સાચો જવાબ આપનાર 5 દર્શકો પંકજભાઈ, રમણીકભાઈ વોરા, ભોલ ગામડા ધોરાજી, હસુબાબેન ચૌહાણ ડાકોર, નવલસિંહ જાડેજા નાના લખ્યા જામનગર, મહેન્દ્ર ત્રિવેદી અમદાવાદ અને રાજેન્દ્રગીરી બાપુ થાનગઢ. 5-5 દર્શકો અને ઘણા બધા આપ્યું છે. અને હવે ધીરે ધીરે આપણે 5 ની જગ્યાએ 10 પણ કરવાનો પ્રયાસ કરીશું. આજે બસ આટલું જ. આવા મુદ્દાઓ તો એટલા માટે કે આવા બહુ જરૂરી છે, અને આમાં નિસ્વાર્થ ભાવે, સાચું હોય તો સારી જગ્યાએ પ્રચાર કરવું, એવી મારી અપીલ છે. અને મતદાન અવશ્ય કરજો. મતદાન નહીં કરો તો તમને કોઈ પણ પૂછવાનો સિસ્ટમની સામે અધિકાર આપણે નથી એમ માની. ચાલો, જય હિન્દ, જય ભારત.